તો મિત્રો, આપણે ગઈકાલે સમગ્રલક્ષી અર્થશાસ્ત્રના એમસીક્યુ નો બીજો લેક્ચર વિશે આપણે ગઈકાલે જોઈ ગયા, પરંતુ એની ઓડિયો ક્વોલિટી બરાબર ન હોવાને કારણે બરાબર રેકોર્ડ થયેલું હતું નહીં. છતાં પણ પરીક્ષાનો સમય જોઈ અને એ આપણે અપલોડ કરેલ હતો, એટલે આજે આપણે ગઈકાલના લેક્ચરના જે બાકી છે તે પણ આજે આપણે જોઈ લઈએ. અને ગઈકાલે જે આપણે જોઈ ગયા લેક્ચર ટુ ના, એના ફરીથી પાછા ખૂબ ઝડપથી ખાલી જવાબો જ આપણે જોઈએ તો આપણને એક્ઝેક્ટ એના વિશે ખબર પડે. તો બાળકો, આપણે જાણીએ છીએ તે પ્રમાણે કે ગઈકાલે આપણે જોઈ ગયા તે પ્રમાણે કે પહેલો જે આપણો પ્રશ્ન હતો કે અર્થશાસ્ત્રી, ખાલી જગ્યા અર્થશાસ્ત્રીઓના મત મુજબ અર્થતંત્ર પૂર્ણ રોજગારીની પરિસ્થિતિમાં જ સમતુલા અનુભવી શકે છે. એટલે કે અર્થતંત્ર પૂર્ણ રોજગારીની સમતુલામાં હોય છે, સ્થિતિમાં સમતુલામાં હોય છે. અને આ અર્થશાસ્ત્રીઓના જણાવ્યા પ્રમાણે બેરોજગારી એ ટૂંકા ગાળાની ઘટના છે, સમયના લાંબા ગાળામાં અર્થતંત્રમાં હંમેશા પૂર્ણ રોજગારી પ્રવર્તતી હોય છે. અર્થતંત્રમાં હંમેશ માટે અપૂર્ણ રોજગારીની પરિસ્થિતિ સંભવિત નથી. આ અર્થશાસ્ત્રીઓ એવું પણ માનતા હતા કે બેરોજગારીની સ્થિતિ માટે મજૂર મંડળો, કામદાર મંડળો, લેબર યુનિયન્સ ની જે ઇજારાશાહી છે તે, અને રાજ્યની અલગ અલગ જે નીતિઓ છે, એ બેરોજગારી ભથ્થા અંગેની નીતિ હોય, લઘુત્તમ વેતન અંગેની નીતિ હોય, ની દરમિયાનગીરી જ જવાબદાર હોય છે. બેરોજગારીની સ્થિતિ માટે જવાબદાર જો કોઈ હોય તો આપણે એમ કહીએ કે રાજ્યની દરમિયાનગીરી, રાજ્યની અલગ અલગ વેતન નીતિ છે, લઘુત્તમ વેતન નીતિ છે, બેરોજગારી ભથ્થાની નીતિ છે, અને જે લેબર યુનિયનો છે તેની પ્રવૃત્તિ જ જવાબદાર છે, જે વેતન સપાટીને નીચે આવતા રોકે છે અને તેથી શ્રમની માંગ એટલે કે રોજગારી વધી શકતી નથી. તો આવું કહેનાર અર્થશાસ્ત્રીઓ કોણ છે, કયા વર્ગના છે, કયા સંપ્રદાયના છે? આપણે બાળકો ગઈકાલે પણ એની ચર્ચા ઓલરેડી થોડી કરી ગયા છે. તો તમે અહીંયા જોઈ શકો છો કે આપણી પાસે 9 પ્રશિષ્ટ અર્થશાસ્ત્રીઓ આપેલા છે, પ્રશિષ્ટ અર્થશાસ્ત્રીઓ આપેલા છે, આધુનિક અર્થશાસ્ત્રીઓ અને રાષ્ટ્રવાદી અર્થશાસ્ત્રીઓ. તો જ્યારે પણ આપણે બેઝિકલી સમગ્રલક્ષી અર્થશાસ્ત્રને વાંચતા હોઈએ ત્યારે આપણા મગજમાં એક ક્લિયર કટ એ લોકોની ધારણા હતી કે અર્થતંત્ર હંમેશા પૂર્ણ રોજગારીની અવસ્થાએ જ કામ કરે છે. એટલે આપણે એમ કહી શકીએ કે આ જે ધારણા કરનાર અર્થશાસ્ત્રીઓનો જે સંપ્રદાય છે, વર્ગ છે, તેને આપણે ક્લાસિકલ કે પ્રશિષ્ટ અર્થશાસ્ત્રીઓ કહીએ છીએ. અને તેમાં પણ ખાસ કરીને આપણે કહીએ કે પ્રશિષ્ટ અર્થશાસ્ત્રીઓએ અર્થતંત્રમાં આવક અને રોજગારીના જે સિદ્ધાંતમાં આ ધારણા કરીને એ લોકો એવું કીધેલું હતું કે અર્થતંત્રમાં લાંબા ગાળે પૂર્ણ રોજગારીની અવસ્થા જ પ્રવર્તે છે. ટૂંકા ગાળામાં કદાચ આપણે એમ કહીએ કે ટૂંકા ગાળામાં બેરોજગારીની પરિસ્થિતિ ઊભી થાય, પણ એ બેરોજગારીની પરિસ્થિતિમાંથી પૂર્ણ રોજગારીની પરિસ્થિતિ પર લાવવા અર્થતંત્રમાં આ બે અડચણો છે, મજૂર મંડળો અને રાજ્યની
અમુક જે નીતિઓ છે તે, તો અહુક એનર્જી વિચારકોનો વર્ગ છે તે છે પ્રશિષ્ટ અર્થશાસ્ત્રીઓ. એટલે આપણો જવાબ આવશે પ્રશિષ્ટ અર્થશાસ્ત્રીઓ. ઓકે, આગળ જઈએ. અહીંયા તમને ગઈકાલે પણ આપણે થોડી ચર્ચા કરેલી, પણ ઇકો સાઉન્ડ આવતો હતો આપણા રેકોર્ડિંગમાં, એટલે આપણે બહુ ફટાફટ કરેલું છતાં પણ સમજી શક્યા નથી. એટલે અહીંયા આપણે જોઈ લઈએ કે સમગ્ર લક્ષી અર્થશાસ્ત્ર એટલે, અને આપણને આ નીચે વ્યાખ્યાઓ આપી છે, અને એ વ્યાખ્યાઓમાં ખાસ કરીને આપણે જોઈએ તો શું સમગ્ર લક્ષી અર્થશાસ્ત્ર એટલે બૃહદ સમગ્ર આર્થિક જથ્થાઓ વચ્ચેના સંબંધોનો અભ્યાસ, એને આપણે સમગ્ર લક્ષી અર્થશાસ્ત્ર કહીએ છીએ. તો કે યસ, આર્થિક પ્રવૃત્તિની સામાન્ય સરેરાશો અને સમગ્ર લક્ષી જથ્થાઓ અંગે અભ્યાસ કરતા અર્થશાસ્ત્રને સમગ્ર લક્ષી અર્થશાસ્ત્ર કહેવાય છે? તો કે હા, કહેવાય છે. સમગ્ર લક્ષી અર્થશાસ્ત્રમાં સમગ્ર ઉત્પાદન, રોજગારી, કિંમતોની કક્ષા અને તેમાં સમયાંતરે થતા ફેરફારના દરોને નક્કી કરતા જે કંઈ પણ પરિબળો છે, અસર કરતા જે કંઈ પણ પરિબળો છે તેનો અભ્યાસ છે. તો કે હા, એ પણ ખરું છે. સમગ્ર લક્ષી અર્થશાસ્ત્ર એ વ્યક્તિગત પરિમાણોનો નહીં પરંતુ કુલ પરિમાણોનો અભ્યાસ કરે છે. રાષ્ટ્રીય આવકનો અભ્યાસ કરે છે, વ્યક્તિગત આવકનો નહીં. સામાન્ય ભાવસપાટીનો અભ્યાસ કરે છે, વ્યક્તિગત ભાવોનો નહીં. રાષ્ટ્રીય કુલ રાષ્ટ્રીય ઉત્પાદનનો અભ્યાસ કરે છે, વ્યક્તિગત પેઢી કે ઉદ્યોગનો ઉત્પાદનનો નહીં. આપણે એમ કહીએ કે આ વ્યાખ્યા પણ સમગ્ર લક્ષી અર્થશાસ્ત્રની છે. તો આપણો જવાબ આવશે ઉપરના તમામ વિકલ્પો સાચા છે. એટલે સમગ્ર લક્ષી અર્થશાસ્ત્ર એટલે એ, બી, સી અને ડી, ચારે ચાર. એટલે આપણો ઓપ્શન આવશે ઉપરના તમામ વિકલ્પો. હવે મિત્રો, ઘણી વખત મેં કીધું તેમ કે સમગ્ર લક્ષી અર્થશાસ્ત્રની આ ચારે ચાર વ્યાખ્યાઓ છે, તેમાંથી એક વ્યાખ્યા મૂકી અને પછી નીચેના અર્થશાસ્ત્રીઓના નામ આપે કે આ કયા અર્થશાસ્ત્રીએ આપેલી વ્યાખ્યા છે. ઓકે, એ રીતે પણ આપણે જ્યારે પણ વાંચતા હોઈએ ત્યારે એ રીતે પણ યાદ રાખવાનું. આગળ જઈએ. સૌ પ્રથમ વાર, ખૂબ ઇઝી છે, સૌ પ્રથમ વાર અર્થશાસ્ત્રના ક્ષેત્રે 1933માં અહીંયા સાલ પણ આપી દીધી છે, કયા અર્થશાસ્ત્રીએ. અર્થશાસ્ત્રનું નામ આપણે બતાવવાનું છે. સમગ્ર લક્ષી વિશ્લેષણ પર આધારિત સમગ્ર લક્ષી અર્થશાસ્ત્ર, કે જેને આપણે સમષ્ટિ લક્ષી અર્થશાસ્ત્ર, બૃહદ લક્ષી અર્થશાસ્ત્ર, વ્યાપક અર્થશાસ્ત્ર, મેક્રો ઇકોનોમિક્સ કહીએ છીએ, અને એકમ લક્ષી વિશ્લેષણ પર આધારિત એકમ લક્ષી કે વ્યક્તિ લક્ષી કે સૂક્ષ્મ લક્ષી કે માઇક્રો ઇકોનોમિક્સ એવું નામ આપવામાં આવ્યું છે. તો આ કોણે આપેલું છે 1933માં? તો કે રગ્નાર ફિશે આપેલું છે, કે જે ઓસ્લો યુનિવર્સિટીના અધ્યાપક હતા. તો આપણો જવાબ આવશે રગ્નાર ફિશ. આપણે ગઈકાલે જોયેલા જ છે, ફરીથી પાછા એના પર આપણે રિવિઝન કરીએ છીએ, કારણ કે ઓડિયો ક્વોલિટી ગઈકાલે સારી નહીં હતી, એટલે આજે આપણે ફરીથી પાછું એનું રેકોર્ડિંગ કરીએ છીએ. ઓકે, ત્યાર પછી આ રીતનો પ્રશ્ન છે, વિધાન એક અને વિધાન બે આપવામાં આવે છે. કોઈ દેશમાં કુદરતી સાધન સંપત્તિનો જથ્થો વિપુલ પ્રમાણમાં હોય તેમ છતાં આ સાધનોની કાર્યક્ષમતાના ક્રિયાશીલતાના અભાવે, એના યોગ્ય ઉપયોગના અભાવે રાષ્ટ્રીય આવક પણ ઓછી હોઈ શકે છે. તો કે આ વિધાન ખરું વિધાન છે. બીજું આપણને એવું કે વિધાનમાં બીજું આપેલું છે, કારણ કે સંપત્તિ એક જથ્થો છે, જ્યારે રાષ્ટ્રીય આવક અથવા તો આવક એ સંપત્તિના જથ્થામાંથી વહેતો ચીજ વસ્તુઓ અને સેવાઓનો પ્રવાહ છે. તો કે આ વાત પણ સાચી છે. કુદરતી સાધન સંપત્તિ જે દેશને મળેલી છે એનો જો યોગ્ય ઉપયોગ કરવામાં આવે, ઇષ્ટતમ ઉપયોગ કરવામાં આવે, તો એમાંથી ચીજ વસ્તુઓ અને સેવાઓનો પ્રવાહ એ વહેતો હોય છે. તો જેટલો પણ સંપત્તિનો ઉત્પાદક ઉપયોગ એટલો ચીજ વસ્તુઓ અને સેવાઓનો પ્રવાહ વધારે, એટલે રાષ્ટ્રીય આવક પણ વધારે. આ વિધાન પણ સાચું છે. એટલે આપણે કહીએ કે બંને વિધાનો આપણા સાચા છે. એટલે આપણો જવાબ આવશે સી આવશે. ઓકે, આગળ જઈએ આપણે. ત્યાર પછી આ રીતનો પ્રશ્ન તમને પૂછે કે રાષ્ટ્રીય આવકનું સાચું અને વાસ્તવિક વિશ્વસનીય ચિત્ર મેળવવા માટે તેની ગણતરી
ખાલી જગ્યાએ ભાવે કરવામાં આવે છે, આટલું પણ તમને એમસીક્યુ માં પૂછે. મેં બંનેને લીધેલું છે, બંને કે ભાઈ આ અન્વયે નાણાંનું પ્રમાણ કરવેરા સબસિડી જેવા કારણોને લીધે ભાવમાં થતી વધઘટ થઈ હોય તો તેને બાદ કરી પછી ખાલી જગ્યા ભાવે તેની ગણતરી કરવામાં આવે છે. એટલે આપણે એમ કહીએ કે નાણાંની અસરને લીધે જે કૃત્રિમ રીતે ભાવ વધારો દેખાય છે કે ભાવ ઘટાડો દેખાય છે, કોઈ પણ રીતે કરવેરાને લીધે ભાવ વધતા હોય કે સબસિડીને લીધે ઘટતા હોય, નાણાંના પુરવઠાને લીધે કૃત્રિમ રીતે સત્તાકીય રીતે ભાવ ઊંચા જતા હોય, તો આપણે કહીએ કે એ રાષ્ટ્રીય આવકની ગણતરી કરીએ તો આપણને યોગ્ય સાચું વાસ્તવિક ચિત્ર વિશ્વસનીય ચિત્ર નહીં મળે. તો આપણે એમ કહીએ કે એની અસર વગર જે પ્રવર્તમાન ભાવો છે, ચાલુ ભાવો છે અને બજાર ભાવોએ જ્યારે રાષ્ટ્રીય આવકની ગણતરી કરીએ છીએ તો આ પ્રકારનું આપણને ભ્રામક ચિત્ર ઊભું થતું હોય. પણ જ્યારે આ બધી અસરોને આપણે બાદ કરીએ અને જો સ્થિર ભાવોએ જો રાષ્ટ્રીય આવકની આપણે ગણતરી કરીએ તો આપણે એમ કહીએ કે અર્થતંત્રનું સાચું અને વાસ્તવિક ચિત્ર, જેને આપણે સ્વીકારી શકાય વિશ્વસનીય ચિત્ર આપણે મેળવી શકીએ. એટલે આ બંને જે ખાલી જગ્યા છે એમાં આવશે સ્થિર ભાવોએ. કે આગળ જઈએ બાળકો, આપણે ઓકે, આ રીતનો પ્રશ્ન પૂછાય તમને કે રાષ્ટ્રીય આવકની ચાલુ પ્રવર્તમાન બજાર ભાવોએ ગણતરી કરવામાં આવી હોય તો તેને ખાલી જગ્યા કહેવાય. એને શું કહેવાય? તો કે નાણાકીય રાષ્ટ્રીય આવક. જ્યારે રાષ્ટ્રીય આવકની સ્થિર ભાવોએ ગણતરી કરવામાં આવી હોય તો તેને આપણે કહીએ છીએ વાસ્તવિક રાષ્ટ્રીય આવક. તો બાળકો આપણો જવાબ કયો આવશે? સીધો બી આવશે. પણ અહીંયા આપણે અનુક્રમે છે, શબ્દ છે અનુક્રમે, એટલે આ પણ સાચા એ ઓપ્શનમાં બંને જે ખાલી જગ્યા છે એના બંને સાચા જવાબ છે, પણ અનુક્રમ નથી જળવાતો એનો. એટલે આપણે કહીએ કે આ પહેલું વિધાન આવે નહીં. આપણો જવાબ આવશે બી, નાણાકીય રાષ્ટ્રીય આવક અને વાસ્તવિક રાષ્ટ્રીય આવક. આને આપણે આગળ મૂકી દઈએ તો આપણે પાછું તો પહેલો જવાબ આવે કે ભાઈ જ્યારે રાષ્ટ્રીય આવકની સ્થિર ભાવોએ ગણતરી કરવામાં આવતી હોય તેને ખાલી જગ્યા કહેવામાં આવે, રાષ્ટ્રીય આવકની ચાલુ ભાવોએ બજાર ભાવોએ ગણતરી કરવામાં આવી હોય તો તેને ખાલી જગ્યા કહેવામાં આવે. જો આખી બંને ખાલી જગ્યાને ઉલટાવી નાખીએ આપણે તો પાછો એનો જવાબ બદલાઈ જાય. ઓકે બાળકો, આગળ જઈએ. આપણે અહીંયા આપણને એવું પૂછવામાં આવે છે કે ખાલી જગ્યા પદ્ધતિ દ્વારા રાષ્ટ્રીય આવકની ગણતરીની જે પદ્ધતિઓ છે એ એમની એક પદ્ધતિ છે કે આ પદ્ધતિ દ્વારા રાષ્ટ્રીય આવકને જાણવા આપણે શું કરીએ છીએ પદ્ધતિનો ઉપયોગ કરીએ તો ઉત્પાદનના જુદા જુદા ક્ષેત્રોમાં થતું ઉત્પાદનનું પ્રમાણ જાણવું પડે છે. એટલે અર્થતંત્રના જે કંઈ પણ ખેતી ક્ષેત્ર છે, ઉદ્યોગ ક્ષેત્ર છે, ખાણ ખનિજ નિગમ છે, ખાણ ખનિજની પ્રવૃત્તિઓ છે, વાહન વ્યવહાર છે, સંદેશા વ્યવહાર છે, એન્જિનિયરિંગ છે અને અન્ય જે કંઈ પણ આર્થિક પ્રવૃત્તિઓ છે, એમાં થતા વસ્તુઓ અને સેવાઓના ઉત્પાદનની ગણતરી કરવામાં આવે છે દરેક વિભાગની. પછી તેમનો પ્રવર્તમાન ભાવોએ અંદાજ, જેને આપણે નાણાકીય અંદાજ કહીએ છીએ, બજારના જે ચાલુ ભાવો છે એના વડે આપણે ગુણીએ છીએ ઉત્પાદનને, તો આપણને એ આંકડો મળે છે રાષ્ટ્રીય આવકનો. ઓકે, આમાં બીજું શું કરીએ છીએ આપણે, એ જે રીતે અલગ અલગ ક્ષેત્રની ઉત્પાદનની ચોખ્ખું ઉત્પાદન મૂલ્ય છે, ચોખ્ખી જે આવક છે એ આવકને આપણે મેળવી, ત્યાર પછી વેપારીઓ પાસેનો જે સ્ટોક છે વધારાનો એને ઉમેરીએ છીએ, સરકારે પૂરી પાડેલી સેવાઓ છે, આંતરરાષ્ટ્રીય વેપારની જે કંઈ પણ લેણદેણની તુલાની જે પુરાંતો છે એનો આપણે અહીંયા સરવાળો કે બાદબાકી કરીએ છીએ. તો આ કર્યા પછી જ્યારે આપણે રાષ્ટ્રીય આવકની ગણતરી કરવામાં આવે અને પછી એમાંથી ઘસારા ખર્ચને જો બાદ કરવામાં આવે તો આપણને રાષ્ટ્રીય આવક પ્રાપ્ત થાય છે. તો આ કઈ પદ્ધતિનું વર્ણન છે વાસ્તવમાં જોઈએ તો આપણે, તો કે આવક પદ્ધતિનું છે, તો કે ના આવક પદ્ધતિનું નથી. ખર્ચ પદ્ધતિનું છે, તો કે ના સમગ્ર વર્ષ દરમિયાન લોકોનો જે કુલ ખર્ચ થાય છે, વપરાશી વસ્તુઓ પાછળનો ખર્ચ, મૂડીરોકાણ પાછળનો ખર્ચ, એનો અહીંયા ઉપયોગ કરવામાં આવે છે, તો કે ના. વપરાશની રીત, તો કે ખર્ચની રીત અને વપરાશની રીત એક જ છે.
એટલે એ પણ નહીં આવે. તો આપણે એમ કહીએ કે આ જે પદ્ધતિ છે એ છે ઉત્પાદનની પદ્ધતિ. ઉત્પાદનની પદ્ધતિ વડે જ્યારે આપણે રાષ્ટ્રીય આવક પ્રાપ્ત કરીએ છીએ તો આપણને આ રીતનો આ રીતે અલગ અલગ ક્ષેત્રમાંથી આંકડાઓ મેળવી અને પછી આપણે આખી અર્થતંત્રની રાષ્ટ્રીય આવક મેળવી શકીએ છીએ. ઓકે, આગળ જઈએ છીએ. આપણે ગઈકાલે ચર્ચા કરી જ ગયા છે ઈએડીપી એટલે શું, તો કે પર્યાવરણીય એન્વાયરમેન્ટલી એડજસ્ટેડ આંતરિક ઉત્પાદન, ઇન્ટરનલ ડોમેસ્ટિક પ્રોડક્શન, પર્યાવરણની દ્રષ્ટિએ એડજસ્ટેડ અનુકૂલિત, એને આપણે શું કહીએ, સમાયોજિત અનુકૂલિત આંતરિક ઉત્પાદન. એટલે કે અર્થતંત્રમાં જે કંઈ પણ ચોખ્ખું ઉત્પાદન થાય છે એ ચોખ્ખા ઉત્પાદનમાંથી પર્યાવરણને થયેલી અવનતિ છે, પર્યાવરણનો જે એ છે ઘસારો છે, અને પ્રાકૃતિક જે સંપદા છે, સંપત્તિ છે, એનું જે કંઈ પણ અવમૂલ્યન કે ઘસારો થયેલો છે, હર્ષ થયેલો છે, એને આપણે જ્યારે બાદ કરીએ તો આપણને મળે છે ઈએડીપી દ્રષ્ટિકોણથી આંતરિક ઉત્પાદન મેળવેલું છે એમ આપણે કહી શકીએ. કે ઈએડીપી અહીંયા તમને એનું ફૂલ ફોર્મ લખવાનું છે ખાસ, ઇન શોર્ટ આપણે કહીએ તો એ ઈ ફોર એન્વાયરમેન્ટલી, એ ફોર એડજસ્ટેડ, એડજસ્ટેડ એટલે અનુકૂલિત સમાયોજિત, ડી ફોર ડોમેસ્ટિક આંતરિક, અને પી ફોર પ્રોડક્શન. તો કે આપણે એમ કહીએ કે ઈએડીપી તમે બાકીના બધા શબ્દ જો એનો ભલે ભાવાર્થ અર્થ સરખો થતો હોય પણ અહીંયા આપણે આ ઈએડીપી શબ્દ સ્પેશિયલ મૂકેલો છે એટલે આપણો જવાબ આવશે બી આવશે. ઓકે, આગળ જઈએ. ઓકે, વેતન કાપ. વેતન કાપ દ્વારા અર્થતંત્રને પુનઃરોજગારીની સપાટી પર ટકાવી શકાય છે આવું કહેનાર અર્થશાસ્ત્રી એ, જેને આપણે પ્રશિષ્ટ અર્થશાસ્ત્ર શાસ્ત્રીના વર્ગમાં મૂકીએ છીએ, જેને આપણે કંઈક અંશે નવ પ્રશિષ્ટ વિચારધારામાં પણ મૂકી શકીએ છીએ, એને એમણે જે વેતન કાપનો સિદ્ધાંત આપેલો હતો એ વેતન કાપની થિયરીમાં એ એવું કહેતા હતા કે વેતન કાપ દ્વારા નાણાકીય વેતનને નીચે લાવી અને અર્થતંત્રમાં ટૂંકા ગાળામાં જે અપૂર્ણ રોજગારીની પરિસ્થિતિ સર્જાતી હોય છે તેને વેતન કાપની નીતિ દ્વારા ફરીથી પાછી પૂર્ણ રોજગારીની પરિસ્થિતિ પર પ્રસ્થાપિત કરી શકાય છે. ઓકે, આવું આપણને પીગુ કહે છે. એટલે આપણા એમસીક્યુનો જવાબ કયો આવશે? તો પીગુ આવશે. આગળ જઈએ આપણે બાળકો. બચત વ્યક્તિગત સદગુણ છે પરંતુ સામાજિક દુર્ગુણ છે, તો આ વિધાન આપણને આપનાર અર્થશાસ્ત્રી કેઇન્સ છે. કારણ કે એમણે આવું વિધાન અસરકારક માંગના સિદ્ધાંત દ્વારા અર્થતંત્રની કુલ રાષ્ટ્રીય આવક, કુલ રાષ્ટ્રીય ખર્ચ, કુલ અસરકારક માંગ, સંતુલિત કુલ માંગ કિંમત આ બધાની સમજૂતી આપેલી છે. ત્યારે એવું કીધેલું હતું કે અર્થતંત્રમાં અસરકારક માંગ જો વધે તો આપણે એમ કહીએ કે આવકનું પ્રમાણ વધે, રોજગારીનું પ્રમાણ પણ વધે. જો લોકો વ્યક્તિગત દ્રષ્ટિએ બચત કરતા હોય તો એ પોતાના ભવિષ્ય માટે, કુટુંબ કે વ્યક્તિના ભવિષ્ય માટે યોગ્ય છે. પરંતુ દરેક વ્યક્તિઓ જો આપણે એમ કહીએ કે અર્થતંત્રની બચતમાં જો વધારો કરે તો આપણે એમ કહીએ કે અસરકારક માંગ ઘટે અને પરિણામ સ્વરૂપ આપણે મૂડીરોકાણ ઘટે. મૂડીરોકાણ ઘટે એટલે આપણે જોઈ શકીએ છીએ કે ઉત્પાદન ઘટે, આવક ઘટે, રોજગારી ઘટે. અને આ રીતે સામાજિક દ્રષ્ટિએ જો બચતમાં વધારો થાય, સમાજના તમામ લોકો જો બચત વધારે તો આપણે એમ કહીએ કે આવક અને રોજગારી અર્થતંત્રની ઘટે છે. આવું આપણને કેઇન્સ કહે છે. ઓકે, આગળ જઈએ. પૂર્ણ રોજગારી એટલે અનૈચ્છિક બેરોજગારીનો અભાવ, આવું કહેનાર અર્થશાસ્ત્રી પણ આપણે જાણીએ છીએ તે પ્રમાણે કેઇન્સ જ છે. કારણ કે પૂર્ણ રોજગારીની જે આપણે એમ કહીએ કે જે વિભાવના હતી અથવા તો પૂર્ણ રોજગારીની જે ધારણા હતી એનું
બહુ આકરા શબ્દોમાં એની ટીકા કેઇન્સે કરેલી છે. કેઇન્સ આપણે કહીએ છીએ તે પ્રમાણે કેમ્બ્રિજ યુનિવર્સિટીના જ અર્થશાસ્ત્રી માર્શલના એક વખતના આપણે એમ કહીએ કે શિષ્ય પ્રશિષ્ટ અર્થશાસ્ત્રીને કેમ્બ્રિજમાં ભણાવેલા હતા, છતાં પણ આપણે એમ કહીએ કે એમનું જે વૈચારિક વિશ્વ છે તે પ્રશિષ્ટ અર્થશાસ્ત્રીઓ કરતાં થોડું આપણને અલગ પડે છે. અને અર્થતંત્રમાં હંમેશા પૂર્ણ રોજગારી પ્રવર્તે છે એવું જે પ્રશિષ્ટો કહેતા હતા એની ટીકા કરીને એમણે કીધેલું કે અર્થતંત્ર વાસ્તવમાં પૂર્ણ રોજગારીની અવસ્થા પહેલાં પણ સંતુલિત બને છે. રોજગારીની અલગ અલગ સપાટીઓ પૈકીની એક સપાટી પૂર્ણ રોજગારીની છે. જો અર્થતંત્રમાં થયેલી કુલ બચતનું જો પૂરેપૂરું 100% મૂડીરોકાણ થતું હોય તો આપણે એમ કહીએ કે અર્થતંત્રમાં પૂર્ણ રોજગારી પ્રસ્થાપિત કરી શકાય છે. પૂર્ણ રોજગારીની વ્યાખ્યા આપવા માટે એમણે ઘણા બધા બેરોજગારીના પ્રકારો દર્શાવેલા છે. એમાં અનૈચ્છિક અનૈચ્છિક ઇનવોલ્યુન્ટરી આપણે કહીએ તો ઇંગ્લિશમાં અનૈચ્છિક બેરોજગારી એટલે જે વ્યક્તિ કામ કરવા સક્ષમ હોય, કામ કરવાની કુશળતા ધરાવતો હોય અથવા તો અકુશળ પણ હોય પણ કામ કરવાની તૈયારી હોય, એમને જે વેતન દર આપે એ વેતન દરે કામ કરવા તૈયાર હોય, તત્પરતા બતાવતો હોય, અને આવા વ્યક્તિને જો કામ ન મળતું હોય તો તેને આપણે કહીએ અનૈચ્છિક બેરોજગાર. તો જ્યારે સમગ્ર અર્થતંત્રમાં આવા અનૈચ્છિક બેરોજગારીનો અભાવ હોય, એટલે કામ કરવા ઈચ્છતો હોય ને કામ કરવાની તત્પરતા હોય ને પ્રવર્તમાન વેતન દર સ્વીકારવા તૈયાર હોય, એને રોજગારી જો મળી જતી હોય તો વાસ્તવમાં એને આપણે પૂર્ણ રોજગારી કહીએ છીએ, આવું આપણને કેઇન્સ કહે છે. ઓકે, આગળ જઈએ બાળકો. આપણે મૂડીરોકાણનો આધાર શું કહીએ છીએ? આપણને મૂડીરોકાણનો આધાર મૂડીની સીમાન કાર્યક્ષમતા તથા વ્યાજના દરના સંબંધ પર છે. આવું કહેનાર અર્થશાસ્ત્રી એ આપણને ખબર છે, આવું કહેનાર અર્થશાસ્ત્રી એ માર્શલ છે, કારણ કે કેઇન્સ છે, ભૂલથી બોલાયું માર્શલ, પણ કેઇન્સે આવું કીધેલું છે. જ્યારે મૂડીરોકાણ વિધેયનો ખ્યાલ એમણે આપેલો હતો કે અર્થતંત્રમાં વ્યાજનો દર અને મૂડીરોકાણ વચ્ચે પણ સંબંધ છે, કે વ્યાજનો દર જો નીચો જાય તો મૂડીરોકાણમાં વધારો થાય, એ જ રીતે મૂડીની સીમાન કાર્યક્ષમતા જો વધારે હોય તો મૂડીરોકાણ વધે. એટલે આપણે એમ કહીએ કે અર્થતંત્રમાં જે મૂડીરોકાણ છે, ઇન્વેસ્ટમેન્ટ છે, એનો આધાર એ અર્થતંત્રમાં મૂડીની સીમાંત કાર્યક્ષમતા અને વ્યાજના દર પર આધારિત છે. એટલે કે મૂડીરોકાણના બંને પરિબળો સાથે વિધેયાત્મક સંબંધ છે, આવું આપણને કેઇન્સે કીધેલું છે. ઓકે બાળકો, આગળ ગઈકાલે આપણે ચર્ચા કરી ગયા છે, આગળ જઈએ. કોઈ પણ ઉત્પાદક પોતે જ પોતાની વસ્તુનો ગ્રાહક બને છે અથવા તો બીજાની વસ્તુનો ગ્રાહક બનતો હોય છે, આવું કહેનાર અર્થશાસ્ત્રી એ ડેવિડ રિકાર્ડો છે. કારણ કે જે બી સેનો જે નિયમ છે એની પુષ્ટિ માટે, એના અનુમોદન માટે ડેવિડ રિકાર્ડોએ પણ આવું કીધેલું હતું કે માણસ જે કંઈ પણ વસ્તુ ઉત્પાદન કરે છે એ તો એનો હેતુ સ્વ વપરાશ હોય, અન્યથા અન્ય ઉત્પાદક જે વસ્તુનું ઉત્પાદન કરે છે એ પોતે ઉત્પાદિત કરેલી વસ્તુ એને આપી અને બદલામાં એ વસ્તુ પ્રાપ્ત કરવાનો હેતુ હોય છે. એટલે આવો ખ્યાલ આપનાર આપણને ડેવિડ રિકાર્ડો છે. આપણા વિકલ્પનો જવાબ આવશે એફ આવશે. ઓકે, આગળ જઈએ. આ રીતે તમને વિધાન એક અને વિધાન બે આપી દેવામાં આવે છે. અસરકારક માંગમાં વધારો રોજગારીમાં વધારો કરે છે, એકદમ સાચું વિધાન છે. કેઇન્સ કહે છે આપણને પૂર્ણ રોજગારી અંગે જે બી છે અને કેઇન્સના વિચારો સરખા છે, તો કે આ પ્રશિષ્ટ અર્થશાસ્ત્રીઓ અને એની ટીકા કેઇન્સ કરે છે કે અર્થતંત્રમાં ક્યારેક જ ભાગ્ય જ પૂર્ણ રોજગારી પ્રવર્તે છે,
જે બી છે, આપણને એવું કહે છે કે અર્થતંત્રમાં હંમેશા રોજગારી પ્રવર્તે છે, એટલે પૂર્ણ રોજગારી, સોરી, પૂર્ણ રોજગારી પ્રવર્તે છે એવું આપણને જે બી છે કહે છે. ત્યારે કેઇન્સ આપણને એવું કહ્યું છે કે અર્થતંત્રમાં ભાગ્યે જ પૂર્ણ રોજગારી પ્રવર્તે છે, એટલે આ બંનેના વિચારો સરખા નથી, એટલે આ બીજું વિધાન ખોટું છે. એટલે પ્રથમ વિધાન સાચું છે, બીજું વિધાન ખોટું છે. આપણા એમસીક્યુ નો જવાબ આવશે બી. આગળ જઈએ બાળકો આપણે. ઓકે, ત્યાર પછી છે અર્થતંત્રમાં જેમ જેમ બચત વધારે તેમ તેમ કેઇન્સની દ્રષ્ટિએ પૂર્ણ રોજગારીની પ્રાપ્તિ વિશેષ ઝડપી બને છે. તો કે આ ખોટું છે. અસર વપરાશ વધારે, અસરકારક માંગ વધારે તેમ આપણે એમ કહીએ કે પૂર્ણ રોજગારીની પ્રાપ્તિ ઝડપી બને. અર્થતંત્રમાં અનૈચ્છિક બેરોજગારી જેમ જેમ વધે તેમ તેમ અર્થતંત્ર પૂર્ણ રોજગારી તરફ આગળ વધે. તો આ પણ વિધાન ખોટું છે. હવે અર્થતંત્રમાં અનૈચ્છિક બેરોજગારી વધે તો આવકનું પ્રમાણ નહીં વધે, આવકનું પ્રમાણ નહીં વધે તો અસરકારક માંગ ઘટે, અને અસરકારક માંગ ઘટે તો પૂર્ણ રોજગારી તરફની ગતિમાં રોક આવે, અવરોધ આવે. અને બીજું વિધાન પણ ખોટું છે. આ બંને વિધાનો કેવા છે? ખોટા છે. એટલે આપણો જવાબ કયો આવશે બાળકો? બી આવશે. ઓકે, આગળ જઈએ આપણે. આ રીતે કુલ આવકો, વિધાન એક છે કુલ આવકો જેટલી ઝડપથી વધે છે તેટલી ઝડપથી કુલ ખર્ચ વધતું નથી. કુલ આવકો જેટલી ઝડપથી વધે છે તેટલી ઝડપથી કુલ ખર્ચ વધતું નથી, આવું આપણને કેઇન્સ કહે છે. વપરાશ વૃત્તિનું જે વિધેય એમણે સમજાવેલું છે, વપરાશ વિધેય, તેમાં એવું કહે છે આપણને. આ વિધાન સાચું છે કે કુલ આવકો જે દરે વધે છે, જે ઝડપથી વધે છે, તેટલી ઝડપથી કુલ ખર્ચ વધતું નથી, સાચું વિધાન છે. વ્યાપાર ચક્રીય બેરોજગારી એ વિકાસમાન અર્થતંત્રનું લક્ષણ છે, આ વિધાન પણ સાચું છે. કારણ કે વિકાસમાન અર્થતંત્રમાં જાણીએ છીએ તે પ્રમાણે કે તેજી મંડીની ઘટના આપણને જોવા મળે છે, એટલે આ બંને વિધાનો કેવા છે? સાચા વિધાનો છે. ઓકે, આગળ જઈએ બાળકો આપણે. ત્યાર પછી શક્તિશાળી અને તાલીમ પામેલા કારીગરોને અથવા તાલીમ વગરના કારીગરોને રોજગારી મળતી હોવા છતાં તેઓ કામ કરવાની ઈચ્છા ન હોય, એ લોકો ઈચ્છા ધરાવતા ન હોય, તેઓ સ્વૈચ્છિક રીતે, સ્વેચ્છાએ બેરોજગાર રહેતા હોય ત્યારે તેને આપણે સ્વૈચ્છિક કે ઐચ્છિક કે એને વોલેન્ટરી અનએમ્પ્લોયમેન્ટ કહીએ છીએ આપણે. એને આપણો જવાબ કયો આવશે બાળકો? બે આવશે, બીજો આવશે. ઓકે, આપણે જઈએ આગળ. અહીંયા તમને વિધાન આપી દીધું છે, લોકો જે આવક પ્રાપ્ત કરે છે તે બધી જ આવક રાષ્ટ્રીય આવકમાં સમાવિષ્ટ થતી નથી, સાચું વિધાન છે. લોકો જે આવક, અહીંયા આવક શબ્દ છાપવાનો રહી ગયો છે, લોકો જે આવક પ્રાપ્ત કરે છે, જે કંઈ પણ આવક પ્રાપ્ત કરે છે તે બધી જ આવક રાષ્ટ્રીય આવકમાં સમાવિષ્ટ થતી નથી, 100% વિધાન સાચું છે. દેશમાં નાણાકીય આવક જેમ વધુ તેમ વાસ્તવિક આવક પણ વધુ. તો કે આ વિધાન ખોટું છે. નાણાકીય આવક ઘણી વખત આપણને નાણાના પરિમાણમાં થયેલા વધારાને કારણે પણ હોય, પરોક્ષ કરવેરાને લીધે પણ હોય, ભવિષ્યની ભાવ વધારાની ધારણાને લીધે પણ હોઈ શકે. કોઈ પણ રીતે આપણે એમ કહી શકીએ કે નાણાકીય આવક આપણને વધેલી દેખાય, પણ વાસ્તવિક આવક એ આપણને વધેલી જોવા મળતી હોય પણ ખરી, ન પણ જોવા મળતી હોય. એટલે બીજું વિધાન ખોટું છે. પ્રથમ વિધાન સાચું, બીજું વિધાન ખોટું. એટલે આપણા એમસીક્યુ નો જવાબ કયો આવશે બાળકો? બી આવશે. આગળ જઈએ આપણે. લોર્ડ કેઇન્સે આપણે શું કહેવા માંગીએ છીએ આ પ્રશ્નમાં? પ્રશ્નને બરાબર સમજો. આપણને એવું કહેવા માંગે છે કે લોર્ડ કેઇન્સે ઈસવીસન 1936માં ધ જનરલ થિયરી ઓફ એમ્પ્લોયમેન્ટ, મની એન્ડ ઇન્ટરેસ્ટ નામનું જે પુસ્તક પ્રકાશિત કર્યું તેમાં એમણે સમગ્ર અર્થતંત્રની કુલ આવક, એટલે રાષ્ટ્રીય આવક જેને આપણે કહીએ છીએ, કુલ ખર્ચ, રાષ્ટ્રનો ખર્ચ, કુલ રોજગારી, કુલ રાષ્ટ્રમાં જે કંઈ પણ રોજગારી ઉત્પન્ન થાય છે
વગેરેનો વિચાર કર્યો છે. અને સાથે સાથે આપણે એમ કહીએ કે બચત અર્થતંત્રની કુલ બચત, અર્થતંત્રનું મૂડીરોકાણ, કુલ મૂડીરોકાણ, અર્થતંત્રની કુલ આવક, અર્થતંત્રની કુલ રોજગારી, અર્થતંત્રમાં પ્રવર્તતો વ્યાજનો દર, અર્થતંત્રનું કુલ ઉત્પાદન વગેરે વચ્ચે ગાઢ સંબંધો રજૂ કરીને નાણાકીય સિદ્ધાંત અને મૂલ્ય નિર્ધારણનો સિદ્ધાંત અને વાસ્તવિક પરિબળો જે છે તે બચત અને મૂડીરોકાણ છે, વ્યાજ આવક અને રોજગારી છે, નાણાકીય સિદ્ધાંત અને મૂલ્ય નિર્ધારણનો સિદ્ધાંત, વાસ્તવિક પરિબળો વચ્ચેની સમતુલા, આ બધા વચ્ચે ખૂબ સરળ સફળ રીતે સક્સેસફુલી જે એણે સંકલન કર્યું છે, એટલા માટે એમના વિચારોના સંકુલને એમણે આપેલા જે સિદ્ધાંતો છે તેના અર્થશાસ્ત્રને શું કહેવામાં આવે. તો બાળકો આપણે જોઈ શકીએ છીએ કે એને સમગ્રલક્ષી અર્થશાસ્ત્ર કહેવામાં આવે છે, બરાબર છે. બૃહદલક્ષી અર્થશાસ્ત્ર એ સમગ્રલક્ષી અર્થશાસ્ત્રનો સમાનાર્થી શબ્દ છે, પર્યાયવાચી શબ્દ છે. એ જ રીતે મેક્રો ઇકોનોમિક્સ પણ એને આપણે કહી શકીએ, એને સમષ્ટિલક્ષી અર્થશાસ્ત્ર તરીકે પણ ઓળખાવી શકીએ. એટલે આપણો જવાબ આવશે ઉપરના તમામ વિકલ્પો, કારણ કે ઉપરના ચારે ચાર એટલે કેઇન્સનું અર્થશાસ્ત્ર જે છે તેને આપણે ઘણા બધા નામોથી ઓળખીએ છીએ. સમગ્રલક્ષી અર્થશાસ્ત્ર, બૃહદ અર્થશાસ્ત્ર, મેક્રો ઇકોનોમિક્સ, સમષ્ટિલક્ષી અર્થશાસ્ત્ર, આવક અને રોજગારીનો સિદ્ધાંત, રોજગારીનો સિદ્ધાંત, આવકનો સિદ્ધાંત, આવક નિર્ધારણનો સિદ્ધાંત વગેરે ઘણા બધા નામોથી એને આપણે ઓળખીએ છીએ. ઓકે, આગળ જઈએ. ઉત્પાદક જ્યારે અમુક માણસોને રોજગારી આપે છે ત્યારે તે રોજગારીને પરિણામે ચીજ વસ્તુ અને સેવાઓનું ઉત્પાદન થાય છે. આ ઉત્પાદનનું વેચાણ કરીને ઉત્પાદક અમુક આવક મેળવવાની અપેક્ષા રાખે છે, જેને ઉત્પાદકની અપેક્ષિત વેચાણ આવક, એક્સપેક્ટેડ સેલ્સ પ્રોસિટ્સ કહેવામાં આવે છે. આ અપેક્ષિત વેચાણ આવક એટલે એને આપણે શું કહીએ છીએ, એને આપણે કહીએ છીએ કુલ માંગ કિંમત. એને આપણે શું કહીએ છીએ, કુલ માંગ કિંમત. અલગ અલગ મૂડીરોકાણની સપાટીએ અલગ અલગ રોજગારી અને અલગ અલગ ચીજ વસ્તુઓનું ઉત્પાદન થાય અને એનું વેચાણ કરીને જે કંઈ પણ આવક પ્રાપ્ત કરે છે એને અલગ અલગ રોજગારીની સપાટીએ પ્રાપ્ત થતી કુલ માંગ કિંમતો કહીએ છીએ. એની અનુસૂચિ બનાવવામાં આવે અલગ અલગ રોજગારીના સ્તરે અને પછી એ જે કુલ માંગ કિંમત છે એને આપણે જોડીએ તો આપણને મળે છે કુલ માંગનો વક્ર, જેને આપણે આ રીતે કહીએ છીએ કુલ માંગનો વક્ર. આ રીતના આપણને જોવા મળે છે કે અહીંયા અલગ અલગ રોજગારીની સપાટીએ, અલગ અલગ રોજગારીની સપાટીએ અલગ અલગ જે અપેક્ષિત વેચાણ આવક, સંભવિત વેચાણ આવક અપેક્ષા રાખે છે ઉત્પાદક, તેને આપણે કહીએ છીએ કુલ માંગ કિંમત. અને અલગ અલગ સપાટીએ, રોજગારીની સપાટીએ જે આપણે અનુસૂચિ છે એને જોડીએ તો આપણને મળે છે કુલ માંગ કિંમત રેખા, અને આપણે કહીએ છીએ કુલ માંગ કિંમત રેખા. ઓકે, ટૂંકમાં આપણે પ્રશ્નને જવાબની જો વાત કરીએ આપણે તો કુલ માંગ કિંમત એટલે આપણો જવાબ કયો આવશે બાળકો? સી આવશે. ઓકે, આગળ જઈએ. અહીંયા આપણને કહે છે કે જેમ રોજગારીનું પ્રમાણ વધારે તેમ કુલ ઉત્પાદન પણ વધારે, તેમ અપેક્ષિત વેચાણ આવક એટલે કે કુલ માંગ કિંમત પણ વધારે. તેથી કુલ માંગ કિંમતને રોજગારીના કદનું કેવું કેવું વિધેય પરિમાણ કહેવામાં આવે છે. તો સ્વાભાવિક છે કે રોજગારીનું કદ વધે તેમ અપેક્ષિત વેચાણ આવક વધે એટલે કે કુલ માંગ કિંમત વધે. તો રોજગારી અને કુલ માંગ કિંમત, અપેક્ષિત વેચાણ આવક વચ્ચે કેવો સંબંધ આપણને જોવા મળે છે? તો અહીંયા તમે જોઈ શકો કે રોજગારીનું કદ વધે તેમ કુલ માંગ કિંમત પણ, કુલ અપેક્ષિત વેચાણ આવક પણ આપણને વધતી જતી જાય. એટલે આપણે એમ કહીએ કે બંને ચલરાશી વચ્ચે હકારાત્મક સંબંધ છે, સીધો સંબંધ છે, પોઝિટિવ રિલેશનશીપ છે. એટલે વધતું જતું જાય છે. રોજગારીનું કદ વધે
તો સ્વાભાવિક છે કે અપેક્ષિત વેચાણ આવક પણ વધે છે. એટલે બંને વચ્ચે આપણે એમ કહીએ કે બંને વચ્ચે એ રોજગારીના કદ અને કુલ કિંમતના માંગ વિધેય વચ્ચે આપણને વધતું જતું વિધેય પરિમાણનો સંબંધ જોવા મળે છે. ઓકે, આગળ જઈએ. અહીંયા આપણને આવી સિમ્પલ આકૃતિ આપી દેવામાં આવે. અહીંયા આપણને જાણીએ છીએ કે કુલ વેચાણ આવક, કુલ રોજગારીનું પ્રમાણ અર્થતંત્રના પરિપ્રેક્ષ્યમાં, કોઈ એક ઉદ્યોગના પરિપ્રેક્ષ્યમાં પણ અને આપણે મૂકી શકીએ. તો આ જે છે વચ્ચેની રેખા, તેને આપણે કુલ પુરવઠા રેખા કહીએ છીએ, કુલ પુરવઠા કિંમત રેખા કહીએ છીએ, અને આપણે કુલ માંગ કિંમત રેખા કહીએ છીએ. તો કુલ માંગ કિંમત અને કુલ પુરવઠા કિંમત જ્યાં એક સમાન થાય તે બિંદુએ આપણે એમ કહીએ કે અસરકારક માંગ નક્કી થાય. આ બિંદુને આપણે સંતુલિત કુલ માંગ કિંમતનું બિંદુ પણ કહીએ છીએ. એટલે ટૂંકમાં આપણે એમ કહીએ કે ઉપરોક્ત આકૃતિમાં અસરકારક માંગનું પ્રમાણ કયા બિંદુએ નક્કી થાય છે. તો અહીંયા આપણે કુલ માંગ કિંમત રેખા અને કુલ પુરવઠા કિંમત રેખા એકબીજાને પી બિંદુએ છેદે છે. તો આપણે એમ કહીએ કે અસરકારક માંગ દર્શાવતું જે બિંદુ છે એ પી બિંદુ છે. એટલે આપણો જવાબ આવશે 3, ત્રીજો. ઓકે, આગળ જઈએ. અહીંયા આપણને એવું કહેવા માંગે છે કે કુલ માંગ કિંમત રેખા, જેને આપણે એગ્રીગેટ ડિમાન્ડ પ્રાઇસ કહીએ છીએ, પ્રાઇસ કર્વ કહીએ છીએ, ઢળ ઉદગમ બિંદુએથી જોતા કેવો હોય છે એ આપણે જોઈએ. તો આપણને ઉદગમ બિંદુએથી જોતા એનો ઢળ અંતર્ગોળ આપણને જોવા મળે છે. કારણ કે આપણે જાણીએ છીએ તે પ્રમાણે બાળકો કે કુલ માંગ કિંમતની રેખા એ આપણને આ રીતની જોવા મળે છે. આગળની જ આકૃતિમાં આપણે જો જોઈએ તો આપણે એમ કહી શકીએ કે ક્ષિતિજ ધરીએથી અથવા તો ઉદગમ બિંદુએથી આપણે જોઈએ અહીંયાથી, તો આપણને આનો જે ઢળ છે તે અંદરથી ગોળ છે, અંતર્ગોળ છે. ઓકે, આગળ જઈએ બાળકો. આપણે અહીંયા તમે જોઈ શકો છો કે ઉત્પાદક ઉત્પાદન કાર્ય માટે ઉત્પાદનના સાધનોને રોકે. ઉત્પાદક ઉત્પાદનના કાર્ય માટે ઉત્પાદનના સાધનોને રોકે છે ત્યારે તેણે વળતર ચૂકવવું પડે છે. જો ઉત્પાદકના તેને ચાલુ ધંધામાં ટકાવી રાખવું હોય તો ઉત્પાદનના સાધનોને ચૂકવાતા કુલ વળતર ઉપરાંત સામાન્ય નફાની અપેક્ષા રાખે છે. તેવી રોજગારીની પ્રત્યક્ષ સપાટીએ ઉત્પાદનનો કુલ ખર્ચ તેના ઉત્પાદનના સાધનોને ચૂકવેલું વળતર અને સામાન્ય નફાના સરવાળા જેટલું થશે. આ કુલ ખર્ચને કેઇન્સ કુલ પુરવઠા કિંમત, જેને આપણે કહીએ છીએ એગ્રીગેટ સપ્લાય પ્રાઇસ તરીકે ઓળખાવે છે. તેનો અર્થ એ થયો કે ઉત્પાદક રોજગારીની અમુક સપાટીએ ઉત્પાદન ચાલુ રાખવા માટે એટલી ઓછામાં ઓછી આવકની અપેક્ષા રાખશે. આ ઉત્પાદન વેચાણમાંથી તેનું કુલ ખર્ચ, કુલ પુરવઠા કિંમત, જેને આપણે કહીએ છીએ કુલ ખર્ચ અથવા તો કુલ પુરવઠા કિંમત પ્રાપ્ત થાય છે. આમ કુલ પુરવઠા કિંમત એ ઉત્પાદકની અમુક રોજગારીની સપાટીએ શું કહીએ છીએ ને આપણે, અપેક્ષિત લઘુત્તમ વેચાણ આવક, ઓછામાં ઓછી એક્સપેક્ટેડ, ઓછામાં ઓછી એને અમુક આવક પ્રાપ્ત થવી જોઈએ. ગઈકાલે આપણે એક ઉદાહરણ પણ લીધેલું હતું કે કોઈ પણ ઉત્પાદક હોય, દાખલા તરીકે તમે પણ તમારી જાતનો વિચાર કરી શકો કે તમે કોઈ જગ્યાએ મૂડીરોકાણ કરો છો, ઉત્પાદનના સાધનોને ઓછી ના લાવો છો, ભાડે લાવો છો, એનું ભાડું ચૂકવો છો, જમીન ભાડે લીધેલી હોય, મૂડી ભાડે લીધેલી હોય, શ્રમિકો કામ પર રાખેલા હોય, તો તમે જેટલું પણ મૂડીરોકાણ કરો છો અને જે કંઈ પણ ચીજ વસ્તુ અને સેવાઓનું ઉત્પાદન કરો છો, એ જે ઉત્પાદનના સાધનોને કામે લગાડો છો, એને અમુક ચોક્કસ વળતર આપો છો, જેને આપણે ખર્ચ કહીએ છીએ,
તો જ્યારે આપણે એમ કહીએ કે કોઈ પણ ઉત્પાદક હોય તે મૂડી રોકાણ કરે છે અને આ રીતે ઉત્પાદનના સાધનોને જે વળતર ચૂકવે છે કે જેને આપણે એનો કુલ ખર્ચ કહીએ છીએ, તો ઓછામાં ઓછી લઘુત્તમમાં લઘુત્તમ ઉત્પાદક એવું ઈચ્છતો હોય કે મને આજે મેં ખર્ચ કર્યો છે એટલી તો આવક પ્રાપ્ત થવી જોઈએ, પણ એમાં થોડોક નફો પણ જો એડ થતો હોય તો વધારે સારું. તો એને આપણે એમ કહીએ છીએ બીજા અર્થમાં કુલ પુરવઠા કિંમત પણ કહેવામાં આવે એને, અને એને અપેક્ષિત લઘુત્તમ વેચાણ આવક પણ કહીએ છીએ. કારણ કે અહીંયા આપણે કુલ પુરવઠા કિંમત શબ્દ મૂકેલો છે એટલે એનો બીજો શું મતલબ થાય, તો કે કુલ પુરવઠા કિંમત એ ઉત્પાદકની અમુક રોજગારીની અપેક્ષિત લઘુત્તમ, અહીંયા શબ્દ અગત્યનો કયો છે, લઘુત્તમ વેચાણ આવક છે, મિનિમમ ઓછામાં ઓછી. તો આપણે એમ કહીએ કે આ જે કુલ પુરવઠા કિંમતની રેખા છે તે કેઇન્સ આપણને શું કહે છે, સામાન્ય રીતે મોટે ભાગે એ 45° ખૂણા પરથી પસાર થતી હોય છે. કારણ કે સમયના ટૂંકા ગાળાનું વિશ્લેષણ છે કેઇન્સનું, અને સમયના ટૂંકા ગાળામાં ઉત્પાદનના સાધનોના વળતર દરો એ વધતા હોતા નથી, બહુ ઘટતા બી નથી હોતા અને વધતા પણ નથી હોતા. એટલે કુલ પુરવઠા કિંમતની રેખા આપણને આ રીતની સ્ટેટ જોવા મળે છે એવું કેઇન્સ આપણને કહે છે. કે ટૂંકમાં આપણે કહીએ કે આ જે MCQ છે એનો ચોક્કસ ભાગ પણ મૂકી દેવામાં આવે, અને પછી આપણને પૂછવામાં આવે કે આને શું કહેવામાં આવે, તો એને આપણે અપેક્ષિત લઘુત્તમ વેચાણ આવક કહીએ છીએ. એટલે આપણા MCQ નો જવાબ કયો આવશે, બાળકો ઈ આવશે. કે ત્યાર પછી ખાલી જગ્યા એક એવી હિસાબી પદ્ધતિ છે કે જેમાં આર્થિક માપનમાં ઉત્પાદન અને વપરાશની પર્યાવરણ પરની અસરો લક્ષમાં લેવામાં આવે છે. તો આ અત્યારે અત્યાર સુધી જે ટ્રેડિશનલી પરંપરાગત જે રાષ્ટ્રીય હિસાબી પદ્ધતિ છે તેમાં, તો કે ના એમાં નહીં આવે, પરંપરાગત કે પ્રસ્થાપિત એમાં પણ નહીં આવે, આંતરિક ચોખ્ખા આંતરિક ઉત્પાદનની ગણતરી કે એમાં ખાલી ઘસારા મૂલ્યને બાદ કરીએ છીએ, પર્યાવરણની કોઈ બાબત આમાં બી ચર્ચા નથી કરવામાં આવતી, આમાં બી ચર્ચા કરવામાં નથી આવતી, આમાં બી ચર્ચા નથી કરવામાં આવતી. માત્ર હરિત હિસાબી પદ્ધતિ એક એવી પદ્ધતિ છે કે જેમાં આપણે ઉત્પાદન અને વપરાશની પર્યાવરણ પર પડતી અસરોને લક્ષમાં લઈએ છીએ, ધ્યાનમાં લઈએ છીએ. એટલે આપણો MCQ નો જવાબ કયો આવશે, હરિત હિસાબી પદ્ધતિ. ઓકે, આગળ જઈએ. અહીંયા તમને ખાલી ફૂલ ફોર્મ પૂછેલું છે, વાંચેલું હોય તો તરત આવડી જાય કે રાષ્ટ્રીય આવક, રાષ્ટ્રીય હિસાબી પદ્ધતિમાં પર્યાવરણના ખ્યાલના સંદર્ભમાં EEAS નું પૂરું નામ લખો. તો આપણે જાણીએ છીએ કે અહીંયા દરેક મોટે ભાગે કોઈ પણ શબ્દનો પહેલો અક્ષર હોઈ શકે, તો અહીંયા E4 તો કે એન્વાયરમેન્ટલ, ઈ તો કે ઇકોનોમિક, A4 એકાઉન્ટિંગ, અને S4 સિસ્ટમ, એટલે પર્યાવરણીય અને આર્થિક હિસાબી પદ્ધતિ વ્યવસ્થા. તો એને આપણે શું કહીએ છીએ, EEAS. અહીંયા EA છે એટલે એ નહીં આવે, તો આપણે પહેલો એનો શબ્દનો પહેલો અક્ષર જોવાનો છે. અહીંયા ઈ છે, અહીંયા એ છે એટલે આપણને નહીં આવે. ઇકોનોમિકલી એન્ડ એન્વાયરમેન્ટલ એકાઉન્ટ સ્કીમ છે અહીંયા, એટલે સ્કીમ શબ્દ પણ નથી આવતો, એટલે આપણો જવાબ આવશે બી. EEAS નું પૂરું નામ છે એન્વાયરમેન્ટલ એન્ડ ઇકોનોમિકલ ઇકોનોમિક એકાઉન્ટિંગ સિસ્ટમ. ઓકે, અહીંયા તમે જોઈ શકો છો કે રાષ્ટ્રના બજેટને હરિત બનાવવા માટે, હરિતનો મતલબ એમ છે કે પર્યાવરણની અસરોને આમેજ કરવા માટે, સામેલ કરવા માટે, નીચે પૈકી અમુક એક વિધાન એવું છે કે રાષ્ટ્રના બજેટને, અંદાજપત્રને હરિત બનાવવા માટે એનો સમાવેશ આપણે કરી શકીએ નહીં. તો કયું છે એ વિધાન, એ આપણે શોધવાનું છે. તો પહેલું જોઈએ, અંદાજપત્રમાં સૌર ઉર્જા, વિન્ડ ફાર્મિંગ એટલે આપણે કહીએ પવન ચક્કી વડે જે વીજળીનું ઉત્પાદન થાય છે, તે આવા આર્થિક ઉત્પાદનોને પ્રોત્સાહન આપવું. અને આપણે જોઈ શકીએ છીએ આપણા ગુજરાતમાં, ભારતમાં, કે હવે ઘરે ઘરે સોલર પેનલ લાગે છે, કે ભાઈ સૂર્યપ્રકાશમાં અખૂટ
શક્તિ છે તેનો ઉપયોગ આપણે કરીએ છીએ વીજળીના ઉત્પાદનમાં, વિન્ડ ફાર્મિંગ, તો કે ભાઈ પવન વડે આપણે પવન જોર જોરથી ફૂંકાય ત્યાં મોટી મોટી પવન ચક્કીઓ મૂકવામાં આવે અને એ પવન ચક્કી ફરે એટલે ડાયનેમો ફરે અને એ રીતે વીજળીનું ઉત્પાદન થાય. તો આમાં આપણે એમ કહીએ કે પરંપરાગત જે સ્ત્રોતો છે જેને આપણે રિન્યુએબલ જે સ્ત્રોતો છે એનો આપણે ઉપયોગ કરીએ છીએ. ઓકે, એટલે આપણે એમ કહીએ કે બજેટને હરિત બનાવવામાં આનો સમાવેશ આપણે કરી શકીએ. ઓકે, પર્યાવરણને હાનિ ન થાય એવા ઉત્પાદનોના, એવી વસ્તુઓના કે સેવાઓના ઉત્પાદનના ખર્ચમાં સબસિડી અથવા ગ્રાન્ટ આપવી, તો કે બરાબર છે, પર્યાવરણને નુકસાન ન થતો હોય એવા જે ઉત્પાદનો છે એના ખર્ચમાં સરકાર સબસિડી આપે છે, ગ્રાન્ટ આપે છે અંદાજપત્રમાં, તો આપણે આ પણ રાષ્ટ્રના બજેટને હરિત બનાવવામાં ઉપયોગ આપણે કરી શકીએ. પ્રદૂષણ ઘટાડવા વાહનો પર બળતણ વપરાશ કર નાખી શકાય કે જેથી વાહનોમાં જે ઈંધણ વપરાય છે એનો વિવેકપૂર્ણ ઉપયોગ થાય, જરૂરિયાત પ્રમાણેનો ઉપયોગ થાય. તો આપણે એમ કહીએ કે આ પણ ગ્રીન બજેટ બનાવવામાં સમાવેશ કરવામાં આવે છે, એ, બી અને ડી. તો બાકી રહ્યું કયું? તો કે સી, કોલસા આધારિત પાવર પ્લાન્ટો સ્થાપવા મંજૂરીઓ આપવી. તો આપણે જોઈ શકીએ છીએ કે અત્યારે કોલસા પર થર્મલ બેઝ જે પાવર પ્લાન્ટ છે તેમાંથી વધારેમાં વધારે કાર્બનનું આપણે કહીએ કે કાર્બન વિઘટિત થઈને વાતાવરણમાં છૂટો પડે છે, એમિશન થાય છે કાર્બનનું, અને પરિણામ સ્વરૂપ આપણે જોઈ શકીએ છીએ કે કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ એ વાતાવરણમાં વધે, એટલે જેને આપણે ગ્લોબલ વોર્મિંગ કહીએ છીએ, એ કાર્બનનું અતિશય પ્રમાણ અર્થતંત્રમાં, સોરી, આપણે કહીએ કે પૃથ્વીના પર્યાવરણમાં વાતાવરણમાં વધેલું છે. એટલે આપણે એમ કહીએ કે પાવર પ્લાન્ટો જેમ બને તેમ ઓછામાં ઓછા સ્થાપવાની મંજૂરી આપવી, તો કંઈક અંશે એને આપણે હરેક બજેટમાં સમાવી શકીએ. પણ જો કોલસા આધારિત પાવર પ્લાન્ટોને સ્થાપવાને ઘણી બધી મંજૂરીઓ જો આપવામાં આવે, આપણે એમ કહીએ કે એનો સમાવેશ બજેટને હરિત બનાવવામાં કરી શકાય નહીં. ધીરે ધીરે આપણે એમ કહીએ કે થર્મલ પાવર પ્રોજેક્ટો જે છે તેને ધીરે ધીરે ઓછા કરવાનો સરકારનો ઉદ્દેશ હોય છે મોટે ભાગે. ઓકે બાળકો, તો આપણે આગળ જઈએ. ઓકે, અહીંયા તમને આ રીતે સૂત્ર લખવાનું છે, સૂત્ર આપી દીધેલું હોય તમને, EADP બરાબર, અહીંયા બરાબરનું ચિહ્ન છે, એન્વાયરમેન્ટલી એડજસ્ટેડ ડોમેસ્ટિક પ્રોડક્ટ. તો આપણે તરત સ્ટ્રાઇક જાય, કોઈક આપણે પહેલો જે એનો આવી જ્યારે સૂત્ર હોય ત્યારે આપણે હંમેશા એના કોઈક પદને યાદ રાખવાની ટ્રીક રાખવાની. તો આપણે જોઈએ છીએ કે એન્વાયરમેન્ટલી એડજસ્ટેડ ડોમેસ્ટિક પ્રોડક્ટ છે, ડોમેસ્ટિક છે એટલે આપણને ખબર છે કે ઘરેલું આંતરિક ઉત્પાદન, એટલે આંતરિક ઉત્પાદન ક્યાં ક્યાં આવે છે? કે રાષ્ટ્રીય ઉત્પાદન નથી, અહીંયા રાષ્ટ્રીય આવક છે, અહીંયા બે જગ્યાએ આપણે એમ કહીએ કે આંતરિક આવે છે, આંતરિક ઉત્પાદન અને આંતરિક પેદાશ એ બંને સમાન છે. હવે અહીંયા શું છે? તો કે આપણે યાદ હું રાખવાનું છે કે આ શબ્દમાં તમને કન્ફ્યુઝન ન થાય, ચોખ્ખું આંતરિક ઉત્પાદન અર્થતંત્રમાં વર્ષ દરમિયાન જે કંઈ પણ ઘસારા મૂલ્ય સ્થિર ભાવોએ આપણે એમ કહીએ કે જે કંઈ પણ મેળવેલી રાષ્ટ્રીય આવકનો અંદાજ છે તેને આપણે ચોખ્ખી આંતરિક ઉત્પાદન કહીએ છીએ. એમાંથી જે પ્રાકૃતિક સાધનો છે એટલે જંગલ સંપત્તિ છે, જમીન સંપત્તિ છે, ખનિજ સંપત્તિ છે, પાણી સંપત્તિ છે, પર્યાવરણ છે, આ પ્રાકૃતિક સંપત્તિનો જેટલો ઘસારો થયેલો હોય એના મૂલ્યને આપણે બાદ કરીએ, એ જ રીતે પર્યાવરણ પહેલાના કમ્પેરિઝનમાં ઘટાડો અવનતિ થયેલી છે કે સુધારો થયેલો છે એના મૂલ્યને પણ આપણે બાદ કરીએ, તો આપણને મળે છે EADP, એન્વાયરમેન્ટલી એટલે કે પર્યાવરણની સાથે એડજસ્ટેડ આંતરિક ઉત્પાદન આપણે મેળવી શકીએ છીએ. આ નહીં આવશે ડી, કુલ રાષ્ટ્રીય કુલ આંતરિક પેદાશ નહીં, પણ ચોખ્ખી ચોખ્ખું
ચોખ્ખું આંતરિક ઉત્પાદન આપણે યાદ રાખવાનું છે, ચોખ્ખો શબ્દ યાદ રાખવાનો છે જ્યારે પણ ઈએડીપી પ્રશ્ન આવે ત્યારે. ઓકે, અહીંયા તમને એવું પૂછવામાં આવે છે કે પરંપરાગત અત્યાર સુધી જે ચાલતી રાષ્ટ્રીય આવકની હિસાબી પદ્ધતિમાં પ્રાકૃતિક સાધનોના હર્ષને અવગણાય છે, ઘસારાને અવગણાય છે, કુદરતી જે સાધન સંપત્તિ છે ને તેને પર્યાવરણની અવનીતિને કારણે માનવ આરોગ્ય અને માનવ કલ્યાણ પર પણ થતી અસરની ગણનાને આમે જ સામે જ કરી શકાતી નથી. આ સમસ્યાના ઉકેલ માટે ઈએડીપીની વિભાવનામાં કયા દ્રષ્ટિકોણનો સમાવેશ કરવામાં આવે છે? તો આપણે પહેલું જોઈએ, રાષ્ટ્રીય હિસાબોમાં પર્યાવરણીય અસરોને આમે જ કરવી, તો કે કરવાની હોય છે. પ્રણાલીગત રાષ્ટ્રીય હિસાબો સાથે સેટેલાઇટ એકાઉન્ટિંગ તૈયાર કરવા, એ પણ સાચું છે. એ પણ આપણે કહીએ કે ઈએડીપીની વિભાવનામાં આવી જાય છે બંને. સ્વતંત્ર પ્રાકૃતિક પર્યાવરણ અને પ્રાકૃતિક સાધનોનો આવો બે હિસાબ અલગ અલગ રાખવાનો અને એને પછી રાષ્ટ્રીય હિસાબની સાથે સંકલન કરવાનું, તો આપણે એમ કહી શકીએ કે આનો પણ ઈએડીપીની વિભાવનામાં સમાવેશ થાય છે. તો આપણે એમ કહીએ કે પહેલું, બીજું, ત્રીજું, ત્રણે ત્રણનો ઈએડીપીની વિભાવનામાં દ્રષ્ટિકોણનો સમાવેશ કરવામાં આવે છે. એટલે ઉપરના તમામ વિકલ્પો એ સાચા વિકલ્પો છે. એટલે આપણો જવાબ આવશે ડી. કે આગળ જઈએ, અહીંયા તમને એમ પૂછવામાં આવે છે કે હરિત હિસાબી પદ્ધતિને કેટલીક વખતે પ્રાકૃતિક સાધનોનું એકાઉન્ટિંગ અથવા એને પ્રાકૃતિક સાધનોનું એકાઉન્ટિંગ અથવા પર્યાવરણીય એકાઉન્ટિંગ તરીકે પણ ઓળખવામાં આવે છે. પહેલું વિધાન કયું છે? હરિત હિસાબી પદ્ધતિને અન્ય બે નામોથી પણ ઓળખવામાં આવે, પ્રાકૃતિક સાધનોનું એકાઉન્ટિંગ અથવા તો પર્યાવરણીય એકાઉન્ટિંગ. તો આ વિધાન સાચું છે બાળકો. આમાંથી તમને પ્રશ્ન પૂછે કે હરિત હિસાબી પદ્ધતિને બીજા કયા નામોથી ઓળખવામાં આવે છે, તો નીચે એ ઓપ્શનમાં પર્યાવરણીય એકાઉન્ટિંગ આપી દઈ, પ્રાકૃતિક સાધનોનું એકાઉન્ટિંગ આપી દઈ, પર્યાવરણીય એકાઉન્ટિંગ આપી દઈ, સેટેલાઇટ એકાઉન્ટ આપી દઈ. આ રીતે તમને એ બી સી ડી માં પણ પૂછી શકે. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે આ નામોથી ઓળખવામાં આવે છે, તો કે હા ઓળખવામાં આવે છે. એટલે આ વિધાન પણ સાચું છે. હરિત હિસાબી પદ્ધતિ આર્થિક પ્રવૃત્તિની નકારાત્મક આડઅસરો, પર્યાવરણીય પ્રદૂષણ અસરોનો સમાવેશ કરવામાં આવે છે, જેથી આર્થિક પ્રગતિનો સાચો વાસ્તવિક અંદાજ જાણી શકાય, રાષ્ટ્રની ટકાઉ આર્થિક વૃદ્ધિની ક્ષમતા પણ જાણી શકાય. તો આ પણ વિધાન સાચું છે, કારણ કે એકદમ આપણે પરફેક્ટ છે વિધાન. તો કે બંને વિધાનો સાચા છે, આપણો જવાબ આ આવે. ઓકે, આગળ જઈએ બાળકો. ઓકે, અહીંયા જે બી શેના બજાર નિયમ પ્રમાણે પુરવઠો સ્વયં પોતાની માંગ સર્જે છે, પરંતુ ખાલી જગ્યાના મતે જ્યારે આવકનો અમુક હિસ્સો વપરાશ માટે ખર્ચ થતો નથી અને બચત થાય છે, ત્યારે તે બચતનો ઉપયોગ મૂડીરોકાણ માટે થશે એવું જરૂરી નથી. ખાલી જગ્યા કુલ બચતમાંથી અમુક નાણાંનો સંગ્રહ થતો હોય છે, આથી પુરવઠા અને માંગ વચ્ચેની અસંતુલનની સ્થિતિ ઉદ્ભવે છે. ઓકે, તો આપણે એમ કહી શકીએ કે આ જે વિધાન છે તે જે બી સેના બજાર નિયમની ટીકાનું છે. જે બી સેનો જે બજારનો પુરવઠાનો નિયમ છે એની ટીકા દર્શાવતું વિધાન છે. જે બી સેના બજાર નિયમ પ્રમાણે અર્થતંત્ર સ્વયં સંચાલિત રીતે સમતુલા પ્રાપ્ત કરે છે, પરંતુ ખાલી જગ્યા અર્થશાસ્ત્રી એવું માને છે કે અર્થતંત્રમાં સમતુલા સ્થાપવા માટે રાજ્યની દરમિયાનગીરી ખૂબ જરૂરી છે. અર્થતંત્રમાં સમતુલા સ્થાપવા માટે રાજ્ય દ્વારા નાણાકીય અને રાજકોષીય પગલાઓનો નીતિઓનો ઉપયોગ થવો જોઈએ. આપણે એમ કહીએ કે પ્રશિષ્ટ અર્થશાસ્ત્રીઓ રાજ્યના હસ્તક્ષેપને અવગણતા હતા અને રાજ્ય કે સરકારની આવશ્યકતાએ કોણે સ્વીકારેલી છે? તો સીધો આપણે એમ કહીએ કે આપણું ધ્યાન એ કેઇન્સ પર જાય. આ વિચારો કોના છે? કેઇન્સના વિચારો છે. આ જે બી સેના નિયમની જે ટીકાઓ છે, મર્યાદાઓ છે, તે કયા અર્થશાસ્ત્રીએ કરેલી છે મહદ અંશે? તો કેઇન્સે કરેલી છે. ત્રીજી ટીકા પણ જોઈ લઈએ કે અર્થતંત્ર હંમેશા પૂર્ણ રોજગારીની સપાટીએ કાર્ય કરતું હોય છે એવું જરૂરી નથી. સામાન્ય રીતે વાસ્તવિક પરિસ્થિતિમાં પૂર્ણ રોજગારી કરતા
નીચી સપાટીએ અર્થતંત્ર સમતુલા પ્રાપ્ત કરે છે. ઉપરોક્ત ટીકા કરનાર અર્થશાસ્ત્રી, આપણે જવાબ તો પહેલેથી મળી ગયો છે આપણને, ડી આવશે, કેઇન્સ આવશે, કે કેઇન્સે આજે પ્રશિષ્ટોનો આવક અને રોજગારીનો સિદ્ધાંત અને એમાં ખાસ કરીને જેબી સેનો જે સિદ્ધાંત છે તેની બહુ કડક શબ્દોમાં ટીકા કરેલી છે. આગળ જઈએ. જેમ જેમ લોકો બચત વધારતા જાય છે તેમ તેમ પ્રતિક્ષાનો સીમાંત અદૃષ્ટિકોણ વધતો જતો હોય છે, માટે વ્યાજનો દર વધે તો લોકો બચત વધારે છે. તો વ્યાજના દર અને બચત વચ્ચેનો સંબંધ દર્શાવતા વક્રનો ઢાળ કેવો હોય છે? અહીં આપણને શું કહે છે કે જેમ જેમ લોકો બચત વધારતા જાય છે તેમ તેમ પ્રતિક્ષાનો સીમાંત અદૃષ્ટિકોણ પણ વધતો જતો હોય છે, માટે વ્યાજનો દર વધે તો લોકો બચત વધારે છે. તો વ્યાજનો દર વધતો હોય તો બચત પણ વધે છે. વ્યાજના દર અને બચત વચ્ચેનો સંબંધ દર્શાવતા વક્રનો ઢાળ કેવો હોય છે? તો સ્વાભાવિક છે કે આ ઢાળ આપણને કેવો જોવા મળે, આ રીતનો જોવા મળે, પોઝિટિવ રિલેશનશિપ જોવા મળે. એટલે ડાબી બાજુએથી જમણી બાજુ અને ડાબી બાજુથી જમણી બાજુ અને ડાબી બાજુથી જમણી બાજુ ઉપર તરફ જતો હોય છે. કેવો હોય છે? ઉપર તરફ જતો હોય છે. એટલે આપણો જવાબ કયો આવશે? બી આવશે. આગળ જઈએ બાળકો. અહીંયા તમને પ્રશિષ્ટ અર્થશાસ્ત્રીઓના મતે બચત અને મૂડીરોકાણ સરખા થાય છે. બચત અને મૂડીરોકાણ એ સરખા થાય છે ત્યાં વ્યાજનો દર નક્કી થાય છે. ત્યાં શું નક્કી થાય છે? વ્યાજનો દર નક્કી થાય છે. તો નીચેની આકૃતિમાં વ્યાજના દરના નિર્ધારણનું બિંદુ કયું છે? અહીંયા આપણે શું કહે છે? વ્યાજના નિર્ધારણનું બિંદુ કયું છે? આકૃતિમાં આપણે એમ કહીએ કે વ્યાજના દરના નિર્ધારણનું કયું બિંદુ છે એવું બતાવે છે. તો આપણે અહીંયા આપણે સોરી બાળકો, આ દેખાતું નથી. આ એ છે, અહીંયા આ બી છે, અહીંયા સી છે. તો કયું આવશે એમાં? તો કે જે જગ્યાએ બચતનો દર અને મૂડીરોકાણનો દર, એટલે અહીંયા તમે જોઈ શકો છો કે આ જે છે તે મૂડીરોકાણનો દર દર્શાવતી રેખા છે, જ્યારે આ રેખા છે તેને આપણે ખાસ કરીને બચતના દર દર્શાવતી બચત દર્શાવતી રેખા છે. તો જે બિંદુએ બચત અને મૂડીરોકાણ એક સમાન થાય એ બિંદુ છે બી બિંદુ. એટલે આપણો જવાબ કયો આવશે બાળકો? આપણો જવાબ આવશે બી બિંદુ આવશે, કે બી બિંદુએ બચત અને મૂડીરોકાણ સરખા થાય છે. એટલે અહીંયા આપણો જવાબ આવશે બી બિંદુ. અહીંયા આપણો જવાબ આવશે બી બિંદુ. ઓકે, આપણો જવાબ આવશે બી બિંદુ આવશે. બરાબર, આગળ જઈએ. આપણે અહીંયા આપણને એવું કહેવું છે કે ડિલાર્ડના મતે કામદારોને ઓછું વેતન સ્વીકારવાનું કહેવું એ સારું રાજ્યશાસ્ત્ર હશે, પરંતુ સારું અર્થશાસ્ત્ર તો નથી જ. ઓકે, અહીંયા આપણને શું કહે છે? ડિલાર્ડ એવું કહે છે કે કામદારોને ઓછું વેતન સ્વીકારવાનું કહેવું સારું, કહેવું સારું એ સારું રાજ્યશાસ્ત્ર હશે, પરંતુ સારું અર્થશાસ્ત્ર તો નથી જ. તો આ તમારી દ્રષ્ટિએ આ વિધાન કેવું છે બાળકો? કે આ વિધાન ખોટું વિધાન છે. આપણને એમ લાગે કે ના, બરાબર છે સાહેબ, તમે આપણને એવું લાગે કે ડિલાર્ડે આવું જ કીધેલું છે, પણ અહીંયા મેં શું કરેલું છે? ખાલી એના બે શબ્દ બદલી કાઢ્યા. આ રાજ્યશાસ્ત્ર જે છે, આ રાજ્યશાસ્ત્ર જે છે તેની જગ્યાએ અર્થશાસ્ત્ર, અહીંયા એકચ્યુઅલી અર્થશાસ્ત્ર આવે. ઓછું વેતન સ્વીકારવાનું કહેવું એ સારામાં એ સારું અર્થશાસ્ત્ર હશે, પરંતુ તે સારું રાજ્યશાસ્ત્ર તો નથી જ. એકચ્યુઅલી ડિલાર્ડે આવું કીધેલું છે, પણ મેં શું કર્યું કે જ્યાં અર્થશાસ્ત્ર હતું ત્યાં રાજ્યશાસ્ત્ર લખી દીધું, અને રાજ્યશાસ્ત્ર હતું ત્યાં અર્થશાસ્ત્ર લખી દીધું. એટલે તમે બાળકો જોઈ શકો છો કે આ વિધાન ખોટું વિધાન છે. આ વિધાન કેવું છે? ખોટું વિધાન છે.
આ રીતે રાજ્યશાસ્ત્ર વાસ્તવમાં અહીંયા નહીં આવે, અહીંયા અર્થશાસ્ત્ર આવશે અને અહીંયા રાજ્યશાસ્ત્ર આવે, જો આપણે આ વિધાનને સાચું બનાવવું હોય તો. ઓકે, બીજું વિધાન જોઈએ. કેઇન્સના મત પ્રમાણે, શું કહે છે, કેઇન્સના મતે અર્થતંત્રમાં રોજગારી કે બેરોજગારીનું પ્રમાણ વેતન ચસ્તતા, વેતન જડતા ઉપર નહીં પરંતુ અસરકારક માંગ ઉપર આધાર રાખે છે. આ વિધાન પણ સાચું છે. તો પહેલું વિધાન ખોટું છે અને બીજું વિધાન સાચું છે, એટલે આપણો જવાબ કયો આવશે બાળકો? એ આવશે. ફરી પાછું ડિલાર્ડનું આપણને કન્ફ્યુઝિંગ થાય કે ના સાહેબ બરાબર છે, પણ વાસ્તવમાં આપણે એમ કહી શકીએ કે કામદારોને ઓછું વેતન સ્વીકારવાનું કેવું એ અર્થશાસ્ત્રની દ્રષ્ટિએ યોગ્ય છે, પરંતુ જ્યારે આપણે રાજ્યશાસ્ત્રની વાત કરીએ, પોલિટિક્સની વાત કરીએ, તો એ સારું રાજ્યશાસ્ત્ર નથી. એ વિધાન સાચું હોય જો એ પ્રોપર ક્રમથી આપેલું હોય તો. આગળ જઈએ. આ રીતે પણ તમને પૂછે કે અને બ તમે જોડો, તો કે લેપ્સિસ ફ્રોમ ફૂલ ઇકોનો ફૂલ એમ્પ્લોયમેન્ટ, પૂર્ણ રોજગારી, લેપ્સિસ ફ્રોમ ફૂલ એમ્પ્લોયમેન્ટ. આ જે પુસ્તક છે 1945 લખેલું છે અને એ લખનાર જે અધ્યાપક છે એ પીગુ છે, પ્રોફેસર પીગુ છે. એટલે આપણે એમ કહી શકીએ કે પહેલો ચાર, કે આ પહેલો ચાર છે, આ બીજો ચાર છે, આ બેમાંથી બે ઓપ્શન છે આપણી પાસે, પહેલો અને બીજો. હવે વેલ નોન પુસ્તક છે કેઇન્સનું, ધ જનરલ થિયરી. આપણે એમ કહી શકીએ કે બેની સાથે પહેલું, તો આપણો તરત જ જવાબ મળી જાય કે આપણો જવાબ છે એ આવશે. બીની સાથે પહેલું એટલે કે ધ જનરલ થિયરી ઓફ એમ્પ્લોયમેન્ટ, મની એન્ડ ઇન્ટરેસ્ટ 1936 એ કેઇન્સે લખેલું છે. લેપ્સિસ ફ્રોમ ફૂલ એમ્પ્લોયમેન્ટ એ પીગુએ લખેલું છે. ટ્રીએટેઇસ ઓફ ઓન પોલિટિકલ ઇકોનોમી એ જે બી સેનું પુસ્તક છે, 1803 લખેલું. પ્રિન્સિપલ ઓફ ઇકોનોમિક્સ માર્શલે લખેલું પુસ્તક છે 1890. હવે આપણે જોઈ શકીએ છીએ કે પહેલા સાથે ચોથું, બીજા સાથે પહેલું, ત્રીજા સાથે બીજું અને ચોથા સાથે ડી સાથે ત્રીજું. તો આપણો જવાબ કયો આવશે બાળકો? એ આવશે. પુસ્તકના નામ તમારે યાદ રાખી દેવાના, કેઇન્સ આવે એટલે જનરલ થિયરી આવે, પ્રિન્સિપલ ઓફ ઇકોનોમિક્સ માર્શલનું પુસ્તક છે, એમાં એમણે રાષ્ટ્રીય આવકની વ્યાખ્યા આપેલી છે. તો કે આ રીતે પણ પૂછી શકાય. પછી તમને આ રીતે ચાર્ટ આપી દેવામાં આવે અને એવું કહે કે બાજુના ફ્લો ચાર્ટમાં કુલ માંગ કિંમતને અસર કરતા અનુક્રમે મુખ્ય કયા બે પરિબળો છે. તો કુલ માંગ કિંમત, આ માંગ કિંમતને નક્કી કરતા બે પરિબળો છે, આ એક છે અને બીજું આ છે. તો આ નીચે આપેલામાંથી કયા બે આવે? કારણ કે અહીંયા આપણે અનુક્રમે લખવાના છે, પ્રોપર ક્રમમાં બતાવવાના છે, કારણ કે એને અસર કરતા પરિબળો પાછા નીચે છે અને અસર કરતા પરિબળો અહીંયા છે. તો શું આપણે મૂડીરોકાણ અને વ્યાજનો દર અહીંયા મૂડીરોકાણ લખીએ અને અહીંયા વ્યાજનો દર લખીએ તો સાચું છે? તો કે ના, એ ખોટું છે. વ્યાજનો દર અને મૂડીરોકાણ ઉલટું લખીએ, અહીંયા વ્યાજનો દર અને અહીંયા મૂડીરોકાણ, તો કે એ પણ ખોટું છે. વપરાશ અને મૂડીરોકાણ અહીંયા આપણે લખીએ વપરાશ અને અહીંયા આપણે લખીએ મૂડીરોકાણ, અહીંયા આપણે લખીએ શું લખીએ? મૂડીરોકાણ. કેઇન્સનો છે અસરકારક માંગનો સિદ્ધાંત, તો કુલ માંગ કિંમતને અસર કરતા બે પરિબળો છે વપરાશ અને મૂડીરોકાણ. વપરાશને અસર કરતું પરિબળ ઉપભોગ વૃત્તિ અને આવક. પછી ઉપભોગ વૃત્તિને અસર કરતા પરિબળો આત્મલક્ષી, આંતરિક પરિબળો, પરલક્ષી, વસ્તુલક્ષી પરિબળો. મૂડીરોકાણને અસર કરતું પરિબળ છે વ્યાજનો દર, મૂડીની સીમાંત કાર્યક્ષમતા. મૂડીની સીમાંત કાર્યક્ષમતાને અસર કરતા પરિબળો મૂડીની પુરવઠા કિંમત, મૂડી સાધનોના ભાવિ અનુમાનિત વળતરો. વ્યાજના દરને નક્કી કરતા રોકડ પસંદગી, જેને આપણે લિક્વિડિટી પ્રેફરન્સ કહીએ છીએ, તરલતા પસંદગી કહીએ છીએ. અને બીજું વ્યાજના દરને અસર કરતું પરિબળ છે નાણાંનો પુરવઠો. કોઈ પણ મૂકી શકાય. આ આખો ચાર્ટ તમારે ગોખી નાખવાનો.
આમાંથી ઘણા બધા એમસીક્યુ બની શકે. આ બે આ બે મૂકા છે. એવી રીતે વપરાશને અસર કરતા બે પરિબળો પણ મૂકી શકાય, મૂડીરોકાણને અસર કરતા બે પરિબળો પણ મૂકી શકાય, કોઈ પણ મૂકી શકાય. ટૂંકમાં આપણે જે અહીંયા સ્પેસ આપેલી છે તે પ્રમાણે જોઈએ તો વપરાશ અને મૂડીરોકાણ, આ જવાબ આપણો આવશે, સી આવશે એમસીક્યુ નો જવાબ. આગળ જઈએ. આવક એ રોજગારી પર આધારિત છે. અતિ ટૂંકા ગાળામાં ઉત્પાદન પદ્ધતિ અને ઉત્પાદનના સાધનોનું પરિમાણ સ્થિર હોવાથી રોજગારી વધતા આવક વધે છે અને રોજગારી ઘટતા આવક ઘટે છે. આમ આવકને રોજગારી સાથે સવળો સીધો સપ્રમાણ સંબંધ હોવાથી અને ટૂંકા ગાળામાં બંનેમાં સરખા દરે પરિવર્તન થતું હોવાથી આ સિદ્ધાંતને આવક નિર્માણ, આવક નિર્ધારણ, રોજગારીનો સિદ્ધાંત તરીકે પણ ઓળખવામાં આવે છે. આ સિદ્ધાંત આપનાર અર્થશાસ્ત્રી એ કેઇન્સ છે. સીધો જવાબ કયો છે બાળકો? તો કે કેઇન્સ છે. આગળ જઈએ બાળકો. એડીપી અને એએસપી અનુક્રમે શું કહેવામાં આવે છે? ખૂબ સરળ પ્રશ્ન છે. એડીપી, આટલું તો તમને એટલીસ્ટ આવડવું જોઈએ, ભલે તમે ઇંગ્લિશ ઓછું આવડતું હોય પણ આનું ફૂલ ફોર્મ તમને આવડવું જોઈએ. એ ફોર એગ્રીગેટ, ડી ફોર ડિમાન્ડ અને પ્રી ફોર પ્રાઇસ. એટલે આપણે એમ કહીએ કે એગ્રીગેટ ડિમાન્ડ પ્રાઇસ અને એગ્રીગેટ સપ્લાય પ્રાઇસ. તો કે એગ્રીગેટ ડિમાન્ડ પ્રાઇસ અને એગ્રીગેટ સોલિડ પ્રાઇસ, તો કે આ નહીં આવે. એગ્રીગેટ ડબલ પ્રાઇસ અને એગ્રીગેટ સપ્લાય પ્રાઇસ આ પણ નહીં આવે. એગ્રીગેટ ડિમાન્ડ પ્રાઇસ અને એગ્રીગેટ સપ્લાય પ્રાઇસ, તો કે આ આવે. એગ્રીગેટ ડિમાન્ડ પ્રોડક્ટ, અહીંયા પ્રોડક્ટ છે, એગ્રીગેટ સપ્લાય પ્રોડક્ટ, તો કે આ પણ નહીં આવે. આપણો જવાબ આવશે ડી, કુલ માંગ કિંમત અને કુલ પુરવઠા કિંમત. એડીપી ને આપણે કુલ માંગ કિંમત કહીએ છીએ, એએસપી ને કુલ સપ્લાય કિંમત કહીએ છીએ. ઓકે, આગળ જઈએ બાળકો. ખૂબ સરસ પ્રશ્ન આ રીતનો પણ પૂછે કે અલ્પ વિકસિત રાષ્ટ્રોમાં લોકોની માથાદીઠ આવક ઓછી હોવાથી અહીંયા હું કહીએ છીએ સીમાંત વપરાશ વૃત્તિ ઊંચી હોય છે. અલ્પ વિકસિત દેશોમાં, પછાત દેશોમાં લોકોની માથાદીઠ આવક નીચી હોય છે, ઓછી હોય છે. એટલે આપણે એમ કહી શકીએ કે સીમાંત વપરાશ વૃત્તિ ઊંચી હોય છે, કારણ કે જેટલી આવક કમાય એ પોતાની જરૂરિયાતોને સંતોષવા માટે પૂરી કરી. જ્યારે વિકસિત દેશોમાં લોકોની માથાદીઠ આવક વધુ હોવાને લીધે સીમાંત વપરાશ વૃત્તિ નીચી હોય છે. જે વિકસિત રાષ્ટ્રો છે, અમેરિકા છે, ઇંગ્લેન્ડ છે, જર્મની છે, ફ્રાન્સ છે, ઇટાલી છે, એમાં લોકોની માથાદીઠ જ આવક વધારે હોય. એટલે આપણે એમ કહી શકીએ કે લોકોની માથાદીઠ આવક વધારે હોય એટલે મોટા ભાગની જરૂરિયાતો સંતોષાઈ ગયેલી હોય છે. એટલે આપણે એમ કહી શકીએ કે ધીરે ધીરે સીમાંત વપરાશ વૃત્તિ એ આવક વધવાના પ્રમાણમાં ઓછી થતી જાય, ઘટતી જાય છે. તો આ વિધાન સાચું છે કે ખોટું છે એટલું જ આપણે કહેવાનું છે. તો આપણે એમ કહી શકીએ કે અલ્પ વિકસિત રાષ્ટ્રો અને વપરાશ વૃત્તિ ઊંચી હોય છે, તો કે સાચું છે. જ્યારે વપરાશ વૃત્તિ, સીમાંત વપરાશ વૃત્તિ વિકસિત દેશોમાં ઓછી હોય. આ રીતે તમને પૂછે કે વેતન અને ભાવ સપાટીના ફેરફારો, આવક અને ખર્ચી શકાય તેવી આવક, આકસ્મિક નફો કે ખોટ, વ્યાજના દરમાં નોંધપાત્ર ફેરફારો, સરકારની રાજકોષીય નીતિમાં ફેરફારો, ભવિષ્યની આવકના અંદાજો. તો આ પરિબળો વપરાશ વૃત્તિને, ઉપભોગ વૃત્તિને અસર કરતા કયા પરિબળો છે? આ પરિબળોને આપણે કયા પરિબળો કહીએ છીએ બાળકો? કે વેતન અને ભાવ સપાટીના ફેરફારો, વેતન અને ભાવ સપાટીના ફેરફારો. ઓકે, આવક અને ખર્ચી શકાય તેવી આવક, આવક અને ખર્ચી શકાય તેવી આવક. એ જ રીતે આકસ્મિક નફો, વ્યાજના દરમાં નોંધપાત્ર ફેરફાર, રાજકોષીય નીતિ, આ બધા પરિબળોને આપણે કહીએ છીએ વસ્તુલક્ષી પરિબળો, પરલક્ષી પરિબળો. ઓકે,
અમારી કોઈ પણ પૂછે તમને, વ્યક્તિલક્ષી પરિબળો, માનસ, એના પેટા વિભાગો છે સમાજ, આપણે કહીએ કે માનસ શાસ્ત્રીય પરિબળો, સામાજિક પરિબળો, કોઈ પણ અહીંયા મૂકી દે ઉપર મુદ્દાઓ આપીને, અને પછી તમને નીચે પૂછે કે આ પરિબળો વપરાશ વૃત્તિને અસર કરતા કયા પરિબળો છે. મેં આ 6 મહિકા છે એટલે આપણે એમ કહી શકીએ કે આ વસ્તુલક્ષી પરિબળો છે કે જે વપરાશ વૃત્તિને, ઉપભોગ વૃત્તિને અસર કરે છે. ઓકે, સેમ એના જેવો જ પ્રશ્ન છે. અગમચેતીનો હેતુ, પ્રિકોશનરી મેઝર્સ, ઓબ્જેક્ટિવ જેને આપણે કહીએ, દૂરંદેશીનો હેતુ, ગણતરીનો હેતુ, સુધારણાનો હેતુ, ધંધાકીય સાહસનો હેતુ, ગૌરવનો હેતુ, ધન લોલુપતાનો હેતુ, ઉપરોક્ત પરિબળો ઉપભોગ વૃત્તિને અસર કરતા કયા પરિબળો કહેવાય. એટલે તમને શું કહે છે અહીંયા કે આ જે પરિબળો આપી દીધા છે એને કયા પરિબળો કહેવામાં આવે, વપરાશ વૃત્તિને અસર કરતા પરિબળોમાં. તો એને આપણે શું કહીએ છીએ, સાયકોલોજીકલ ફેક્ટર, જેને આપણે માનસશાસ્ત્રીય પરિબળો કહીએ છીએ. આપણે કહીએ કે વ્યક્તિલક્ષી, જેને આપણે આત્મલક્ષી પરિબળો કહીએ છીએ, એનો, એના જે બે ભાગ પડે છે, માનસશાસ્ત્રીય પરિબળો અને સામાજિક પરિબળો, એના માનસશાસ્ત્રીય પરિબળો સાયકોલોજીકલ ફેક્ટર છે. આ સાયકોલોજીકલ ફેક્ટરને લીધે લોકોની વપરાશ અને બીજા અર્થમાં જો આપણે એમ કહીએ કે બચત વૃત્તિને અસર કરે છે, કારણ કે વપરાશ વૃત્તિના પરિણામોને મેળવીએ એટલે આપોઆપ આપણને બચત વૃત્તિના પરિણામો મળી જાય. ઓકે, તો આને તમે બીજી રીતે પણ કહી શકો, અને આપણે બચત વૃત્તિને અસર કરતા પરિબળો પણ કહી શકો, વપરાશ વૃત્તિને અસર કરતા પરિબળો પણ કહી શકો. આ ટૂંકમાં આપણે એમ કહીએ કે આ સાયકોલોજીકલ ફેક્ટર છે, માનસશાસ્ત્રીય પરિબળો છે. એટલે આપણો જવાબ આવશે એ આવશે. ઓકે, અહીંયા આવશે વપરાશ વિધેયને અન્ય કયા નામથી ઓળખવામાં આવે છે. વપરાશ વિધેય છે શબ્દ અગત્યનો, એને વપરાશ વૃત્તિ પણ કહેવામાં આવે, ઉપભોગ વૃત્તિ પણ કહેવામાં આવે, ઉપભોગ વિધેય પણ કહેવામાં આવે. ઉપરના તમામ વિકલ્પો સાચા છે. ઓકે બાળકો, અહીંયા આપણો લેક્ચર પૂરો થાય છે. એટલે બધા વિદ્યાર્થીઓને બેસ્ટ ઓફ લક. આજે જ યુનિવર્સિટી પરથી મેસેજ આવ્યો છે કે તમારું 29 અને 30 નું જે પેપર છે 2 દિવસનું, એ